આજે આપણે બનાવીશું મસાલા ખીચડી। તુવર દાળ, ટામેટાં, રીંગણ, બટેકા, વટાણા, ડુંગળી, ગાજર અને આ ગરમ મસાલો છે। આને આપણે બધા શાકભાજી નાખી દઈશું, એના પછી નાખીશું તો સુગંધ સારી આવશે। આદુ મરચીની પેસ્ટ, હળદર, મરચું, રાઈ, મીઠું, જીરું, હિંગ અને ગરમ મસાલો અને આ ખીચડીના ચોખા છે। આપણે હવે વઘાર કરી લઈશું। રાઈ નાખી દઈશું। હવે જીરું નાખી દઈશું। હવે હિંગ નાખી દઈશું અને હવે ડુંગળી નાખી દઈશું। હવે મિક્સ કરી લઈશું। બટેકા નાખી દઈશું। હવે ટામેટાં નાખી દઈશું। વટાણા, રીંગણ, હવે મિક્સ કરી લઈશું। આ મસાલો પાછળથી નાખવાથી ટેસ્ટ સારો આવે છે। ગાજર, આદુ મરચીની પેસ્ટ, હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને મીઠું। હવે મિક્સ કરી લઈશું। એક લોટો પાણી નાખી દઈશું, પછી મિક્સ કરી લઈશું। તુવર દાળ નાખી દઈશું। આમાં તમારે મગની દાળ નાખવી હોય તો પણ તુવર દાળ સાથે નાખી શકો છો। હવે આપણે ખીચડીના ચોખા નાખી દઈશું। હવે ઢાંકીને 4 સીટી થવા દઈશું। એટલું કાપી નાખીશું। તૈયાર છે આપણી મસાલા ખીચડી।